અમદાવાદમાં કોરોનાવાયરસના વધુ 185 પોઝિટિવ કેસ નોંધાયા, જેમાં શહેરમાં 178, જિલ્લામાં 7 કેસ નવા સામે આવ્યા છે. બીજી બાજુ કોરોનાએ વધુ 4નો ભોગ લીધો છે, જ્યારે કે 24 કલાકમાં સારવાર બાદ કુલ 192 દર્દી સાજા થઈ ગયા છે, જેમાં શહેરના 184 અને જિલ્લાના 8 દર્દીને રજા આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં આવતીકાલે પણ સફાઈ કર્મીઓનું આંદોલન યથાવત રહેવાનું છે. હડતાળ પર ઉતરેલા સફાઈ કર્મચારીઓના આગેવાનોએ કમિટીની રચના કરી છે. કમિટીને વાલ્મીકી એકતા સમિતિ નામ અપાયું છે. 24 સભ્યોની આ કમિટીમાં દરેકને અલગ અલગ જવાબદારી સોંપી દેવાઈ છે. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈને કમિટીમાં ચર્ચાઓ કરવામાં આવી છે અને આગામી કાર્યક્રમ અંગે કમિટી સોમવારે કોઈ ચોક્કસ ફેંસલો કરશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને અમદાવાદમાં કોંગ્રેસના કાર્યાલય ખાતે બેઠકોનો દોર શરૂ. કોંગ્રેસ કોઓર્ડિનેશન કમિટીની બેઠક મળી, જેમાં પ્રદેશ પ્રભારી રાજીવ સાતવ, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિપક્ષ નેતા પરેશ ધાનાણી સહિતના નેતા મોજૂદ રહ્યા હતા. બેઠકમાં ચૂંટણી દરમિયાન કયા લોકો સમક્ષ કયા મુદ્દાને આધારે વોટ માંગવા જવું તેના પર ચર્ચાઓ થઈ. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલી નારાયણા સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવ્યો. સ્કૂલ દ્વારા ફી મુદ્દે દબાણ કરાતા વાલીઓએ સ્કૂલ પર હોબાળો મચાવ્યો હતો. વાલીઓએ આરોપ લગાવ્યો છે કે સ્કૂલ દ્વારા તેમને 100% ફી ભરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જો ફી ન ભરાય તો બાળકોનું ઓનલાઈન ક્લાસીસ બંધ કરવાની પણ ધમકી આપતા હોવાનો આરોપ વાલીઓએ લગાવ્યો હતો. સુરતમાં પણ કોરોના વાયરસની સ્થિતિ ચિંતાજનક છે. છેલ્લા 24 કલાક દરમિયાન સુરતમાં કોરોના વાયરસના 164 નવા કેસ સામે આવ્યા, જેમાં સુરત શહેરના 128 અને જિલ્લાના 36 દર્દીઓ સામેલ છે. કોરોના વાયરસના કારણે વધુ એકનું અવસાન થયું છે, જ્યારે કે સારવાર બાદ 161 દર્દીઓ સાજા થઈ ગયા છે, જેમાં સુરત શહેરના 131, જિલ્લાના 30 દર્દી સામેલ છે. વડોદરામાં પણ કોરોના વાયરસના કેસમાં ઘટાડો જોવા મળી રહ્યો નથી. છેલ્લા 24 કલાક દરમિયાન વડોદરામાં કોરોના વાયરસના 139 કેસ સામે આવ્યા છે, જેમાં શહેરના 108 અને જિલ્લાના 31 દર્દી સામેલ છે. જોકે સદભાગ્યે પાછલા 24 કલાક દરમિયાન અહીંયા એક પણ દર્દીનું અવસાન થયું નથી, જ્યારે કે સારવાર બાદ વધુ 88 દર્દી સાજા થઈ ગયા છે, જેમાં શહેરના 60 અને જિલ્લાના 28 દર્દી સામેલ છે. વડોદરામાં ગેસની દુર્ગંધ ફેલાતા ગેસ ગળતરની અફવા ફેલાઈ હતી. ગેસ કંપનીએ લાઇનની ચકાસણી શરૂ કરતા લોકોમાં ગભરાટ મચ્યો હતો. ગેસ કંપની અને ફાયર કંટ્રોલ રૂમમાં લોકોના સંખ્યાબંધ કોલ આવતા ફાયરની ટીમો દોડતી થઈ હતી. કંપનીએ લાઇનની તપાસ માટે મિથાઇલ સર્કમટેન્સ નામનું કેમિકલ છોડતા ફેલાઈ હતી આ ગંધ. કંપનીએ આગોતરી જાણકારી નહીં આપતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. રાજકોટમાં પણ કોરોના વાયરસના કેસ સતત વધી રહ્યા છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજકોટમાં કોરોના વાયરસના 78 નવા કેસ સામે આવ્યા, જેમાં શહેરના 58 અને જિલ્લાના 20 કેસ સામેલ છે. કોરોનાથી અહીંયા એકનું અવસાન થયું છે, જ્યારે કે સારવાર બાદ શહેરના 139 અને જિલ્લાના 28 એમ કુલ 167 દર્દીઓ ડિસ્ચાર્જ કરાયા છે. રાજકોટમાં કોર્પોરેશન તંત્રએ રસીકરણ ઝુંબેશની તમામ તૈયારીઓ પરિપૂર્ણ કરી છે. 29 ડિસેમ્બરે 5 સ્થળોએ કોરોના વેક્સિનની મોકડ્રીલ યોજાશે, જેમાં પદ્મકુંવરબા અને સ્ટર્લિંગ હોસ્પિટલ, શ્યામનગર આરોગ્ય કેન્દ્ર, 80 ફૂટ રોડની શેઠ હાઈસ્કૂલ, શાળા નંબર 32માં ડમી કેન્દ્ર બનાવાયા છે. રસીના મોકડ્રીલ સમયે કોવિડ મેડિકલ ઓફિસર, ફાર્માસિસ્ટ, સ્ટાફ નર્સ અને ડીઈઓ ખાસ હાજર રહેશે. કોરોના રસી લેનાર દરેક નાગરિકની કોવિન સોફ્ટવેરમાં એન્ટ્રી કરાશે.